અમરેલી લોકસભાની બેઠક પર ભાજપના અને કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે તે વાતને લઈને ભારે ચર્ચાઓ વચ્ચે ભાજપ પક્ષ દ્વારા ફરી અમરેલી બેઠકના ઉમેદવાર તરીકે નારણભાઈ કાછડિયા સત્તાવાર જાહેર કરવામાં હતા. ભાજપ કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. અમરેલી લોકસભાની બેઠક પર ભાજપના અને કોંગ્રેસના ઉમેદવાર કોણ હશે તે વાતને લઈને ભારે ચર્ચાઓ વચ્ચે ભાજપ પક્ષ દ્વારા ફરી અમરેલી બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે નારણભાઈ કાછડિયાની સત્તાવાર જાહેર કરવામાં આવતા ભાજપ કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારે હાલ ભાજપ ફરી અમરેલી જિલ્લામાં લોકસભાના ઉમેદવાર અમરેલી બેઠક પર નારણભાઈ કાછડિયાને ઉતારવાનું નક્કી કરીને આ અંગેની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી. ત્યારે હાલ અમરેલી બેઠક પર ભાજપ તરફથી અનેક દાવેદારો મેદાનમાં હતા, જેમાં ડૉક્ટર કાનાબાર હિરેન હિરપરા પણ ખૂબ મજબૂત દાવેદાર માનવામાં આવતા હતા. પરંતુ અંતે ભાજપ દ્વારા નારણભાઈ કાછડિયા પર વધુ એકવાર વિશ્વાસ મૂકીને તેનું નામ નક્કી કરવામાં આવ્યું. ત્યારે હાલ હવે કોંગ્રેસ તરફથી કોને મેદાનમાં ઉતરશે તેવી અનેક ચર્ચાઓ અમરેલી જિલ્લામાં થઈ રહી છે. ત્યારે હવે મતદારોનો મિજાજ કોની તરફ રહે તે તો આગામી સમયે જ જોવાનું રહેશે. પરમાદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ જ્યારે આ બીજી વખત અમરેલી સંસદીય વિસ્તારની ભારતીય જનતા પાર્ટીની ટિકિટ આપી અને જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, ભાઈ શ્રી વિધિભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલ, રૂપાલાજી, દિલીપભાઈ અને જિલ્લાનું અમારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, આ તમામનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. અને આવનારી ચૂંટણી આ લોકસભાની દેશના હિત માટે, રાષ્ટ્રની રક્ષા માટે, દેશના વિકાસ માટે, દેશની એકતા માટે, દેશની શાંતિ સલામતી અને સુરક્ષા માટે અને દરેક સમાજનો વિકાસ થાય એવા શુભ હેતુથી આ ચૂંટણી આપણે સૌએ જાતે મળી અને આ ચૂંટણી જીતવાની છે ત્યારે અમરેલી સંસદીય વિસ્તારની ચૂંટણીનો પ્રતાપ વાળા સાથે અશોક મણવર, NS ગુજરાત ન્યૂઝ, અમરેલી.